તમે જોઈ શકો છો રામદેવજી મંડપ ચડી ગયો એટલે ગામડાને કેમ છો તમે બધા? તો મિત્રો તમારા બધાનું ફરી એક નવા બ્લોગ ની અંદર સ્વાગત છે। મિત્રો તમે થંબનેલ ની અંદર જોયું કે રામદેવજી મહારાજનો મંડપ। મિત્રો ફાઇનલી આપણે માંગરોળ તાલુકો છે, માંગરોળ તાલુકાનું એક સરસ મજાનું ફરંગટા એવું નાનકડું ગામડું અને ફરંગટા ગામની સીમ ની અંદર મિત્રો બાળકો દ્વારા સરસ મજાનો રામદેવપીરનો મંડપ છે। તો આપણે ત્યાં જઈએ અને જે મંડપ અત્યારે ઊભો થવાનો છે થોડી જ વારની અંદર હમણાં આપણે ત્યાં જઈએ, મંડપની મોજ કરીએ અને ઘણા બધા લોકો પણ આગળ ગયા છે। તો ખરેખર મિત્રો જોવાલાયક છે, દર્શન કરવા લાયક છે। તો હાલો ફટાફટ થોડોક પણ તમારો ટાઈમ વેસ્ટ કરવો નથી। અને હું હર વખતે કહેતો મિત્રો તમે ચેનલ ઉપર નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી દો। તમારા માટે આવા સરસ મજાના ધર્મના વ્લોગ લાવતો હોય તો રામદેવપીરનો મંડપ કરીએ મિત્રો। તો ફટાફટ હાલો, ફટાફટ નીકળીએ। થોડો દૂર છે અહીંથી, સીલ તો હું પહોંચી ગયો છે। તો ફટાફટ તમને દર્શન કરાવીએ। તો મિત્રો તમે જોઈ શકો સરસ મજાનું રામદેવપીરનો મંડપ ફરંગટા ગામની અંદર અત્યારે છે ને ઊભો થવાની એક્ઝેક્ટ તૈયારી છે। હમણાં થોડી જ વારની 10 મિનિટની અંદર રામદેવપીરનો મંડપ ઊભો થાય। મિત્રો જોઈ શકો તો બધી જ તૈયારી થઈ ગઈ છે, બધા લોકો પણ આવી ગયા છે। સરસ મજાનો મંડપનો વ્યૂ અને ઘણા બધી લોકો રાહ જોઈને બેઠા છે। તો ફટાફટ હમણાં મંડપ થોડી જ વારની અંદર ઊભો થાય મિત્રો।
બધા ભાઈઓ તથા બહેનો પ્રસાદ લઈને જાય, કોઈ એમને ન જાય. બોલે રામા વીરની જય. ખરેખર તમે જોઈ શકો રામદેવજી મંડપ છે, કેટલા બધી લોકો પાગલ ત્યાં રમવા માટે. મંડપ ચડી ગયો એટલે ગામડાને ખુશી હોય. ખરેખર તમે જોઈ શકો રામદેવજી મંડપ છે, કેટલા બધી લોકો પાગલ ત્યાં રમવા માટે. મંડપ ચડી ગયો એટલે ગામડાને ખુશી હોય. તો મિત્રો ફાઇનલી આપણા સબસ્ક્રાઇબર મિત્રો હે રંગટાના, એ લોકો કે ચલો આપણે પણ સીન લઈ લઈએ. તો મજા આવી મંડપમાં? કેવી મજા આવી? ખરેખર સરસ મંડપ કર્યો. તો ખરેખર આ નવા વ્યુઅર હોય એને કહી દો એક ફરી ચેનલ ને સબસ્ક્રાઇબ કરીને જયરામા બી લખે. પરબતભાઈ તો મિત્રો ફરંગટા ગામના બધા લોકો હે જેને સરસ મજાનો રામદેવપીરનો એક નાનકડો મંડપ કર્યો. એ બધા લોકોને ખરેખર ધન્યવાદ કે એટલું ધર્મનું સરસ મજાનું કામ કર્યું. તો બધાએ મંડપ કર્યો એ બદલમાં બધાએ જયરામા પીર બોલી દે કરી. ખરેખર તમે જોઈ શકો રામદેવપીરનો મંડપ છે, કેટલા બધી લોકો પાગલ ત્યાં રમવા માટે. મંડપ ચડી ગયો એટલે ગામડાને ખુશી હોય.